बनासकांठा जिल्लामां एक एवं गाम आवेलू छे के जे गामना दरेक घरमांथी एक सभ्य सैनिक तरीके देशनी सेवा आपी रह्यो छे। आ गामना परिवारोए अत्यार सुधीमां असंख्य सपूतो देश सेवा माटे अर्पण कर्या छे अने आ गामनी माटी ज देश सेवानी सुवास रेलावी रही छे। तो क्यूँ गाम छे ते जुओ अमारा विशेष रिपोर्टमां। भारत देशनी माटीनी वात ज कंईक निराळी छे। आ देशनी माटी न मात्र धान पकवे छे परंतु साथे साथे देशना वीर सपूतोने पण जन्म आपे छे। वात छे बनासकांठा जिल्लामां आवेला मोटा गामनी। तो आ गामनी खासियत ए छे कि आ गामनुं नाम जेम मोटा छे तेम अहीं वसता लोकोना इरादा पण खूब ज मोटा जोवा मळी रह्या छे। आ गाममांथी अत्यार सुधीमां 300થી વધુ લોકો સેના અને પોલીસ સેનામાં જોડાઈ અને દેશ સેવા કરી ચૂક્યા છે। આ ઉપરાંત આ ગામની આવનારી પેઢી પણ દેશ સેવા માટે તત્પર જોવા મળી રહી છે। દેશ તાજથી ભરેલા આ ગામની મુલાકાત લેવા માટે આજે વીકેન્ડ ન્યૂઝ ચેનલની ટીમ પહોંચી છે મોટા ગામ। કે શું છે મોટા ગામની માટીનું રહસ્ય અને કેમ અહીંના લોકો સેનામાં જોડાઈ રહ્યા છે તેની પર જુઓ અમારો આ વિશેષ અહેવાલ। બનાસકાંઠા જિલ્લામાં આવેલા આ ગામનું નામ છે મોટા। લગભગ 6000 લોકોની વસ્તી ધરાવતા આ ગામે અત્યાર સુધીમાં મા ભારતની રક્ષા માટે 300 જેટલા આર્મી અને પોલીસ જવાનો આપ્યા છે। આ ગામની માટીમાં જ એવી કસબ છે કે અહીં ગામના બચ્ચે બચ્ચામાં દેશ દાજ ફૂટી ફૂટીને ભરેલી છે। સામાન્ય રીતે કોઈપણ ગામમાં બાળકનો જન્મ થાય ત્યારે તે ઉચ્ચ અધિકારી અથવા તો સારી નોકરી તરફ દોટ મૂકતા હોય છે, પરંતુ બનાસકાંઠાના આ નાનકડા ગામમાં બાળકને જન્મ થાય ત્યારે તેના જ પરિવારનો બાળકને દેશ સેવા માટે મોકલવાની તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે। નાનપણથી જ ગામના બાળકો સૈનિક બનીને દેશ સેવા કરવાના સપના સીવતા હોય છે। આ ગામના લોકોમાં આવી અનોખી દેશદાજ કેવી રીતે ઉત્પન્ન થઈ અને કેમ આ ગામમાં બાળપણથી દેશ સેવા કરવાનું જનૂન છે અને દેશ સેવામાં જોડાવા માટે યુવાનો કેટલી મહેનત કરી રહ્યા છે, શરૂઆત અમે એક શાળાથી કરી કે જ્યાં અભ્યાસ કરતા બાળકને પૂછવામાં આવ્યું કે શા માટે તે સેનામાં જોડાવા માગે છે ત્યારે નાના બાળકોનો જે જવાબ હતો સૌ કોઈને ચોંકાવી નાખે તેવો હતો। મારું નામ પૃથ્વી છે, હું મોટા ગામમાં રહું છું। હું સરસ્વતી વિદ્યાલય મોટામાં ભણું છું અને હું ધોરણ 7માં ભણું છું અને અમારા ગામમાં એક એક ઘરમાં એક એક જવાન તો આર્મીમાં છે જ અને અમારા ગામમાં કેટલાક લોકો આર્મીની ટ્રેનિંગ કરે છે અને તેમને જોઈને પણ મને પણ લાગે છે કે અમે પણ મોટા થઈને આર્મીમાં નોકરી કરીશું અને દેશની રક્ષા કરીશું। શાળામાં બાળકોની મુલાકાત કર્યા બાદ જેમ જેમ અમારી ટીમ ગામમાં પ્રવેશ કરતી ગઈ તેમ તેમ આ ગામના લોકોમાં પણ અલગ જ પ્રકારનો દેશ પ્રેમ જોવા મળ્યો। મોટા ગામની મધ્યમાં જ સૂરજ દેવી માતાનું મંદિર આવેલું છે અને આ ચમત્કારિક મંદિરના દર્શન કરીને આ ગામના યુવાનો આર્મીની ટ્રેનિંગની શરૂઆત કરે છે। વહેલી સવારના યુવાનો આ મંદિર પર પહોંચે છે, માતાજીના દર્શન કર્યા બાદ મેદાનમાં જાય છે અને મેદાનમાં પહોંચ્યા બાદ કલાકો સુધી પરસેવો પાડીને કસરત અને તાલીમ મેળવે છે। આ ગામના યુવાનો જે તાલીમ લઈ રહ્યા છે તે તાલીમ ખૂબ જ મુશ્કેલ છે, પરંતુ મનમાં મજબૂત ઈરાદા લઈને તાલીમ આપી રહેલા મોટા ગામના આ યુવાનો સેનામાં ભરતી થવા માટે ગમે તે હદ સુધી જવા તૈયાર છે અને તેના જ લીધે આ ગામના યુવાનો આ કઠોર તાલીમ પણ પાર કરી ચૂક્યા છે। જય હિન્દ, મારું નામ વાણી જયતીશ છે। અમારા વિસ્તારમાં કેટલાક સમય છોકરાઓ આર્મી અને પોલીસની તૈયારી કરે છે અને જાય છે। હું મોટા ગામમાં આર્મીની તૈયારી કરવા આવું છું અને લગભગ 250થી 300 મોટાના છોકરાઓ આર્મીમાં અને પોલીસમાં જ છે। હું પણ દેશની સેવામાં જોડાવા માગું છું અને એના માટે તનતોડ મહેનત કરું છું। દિવસની ડેલી 3-4 કલાક મહેનત કરું છું અને મારા સર આડી સર અને રઘુભાઈ ઠાકોર સર તનતોડ મહેનત કરાવે છે, માની જાય છે। મોટા ગામના બાળકોથી માંડીને યુવાનોમાં સેનામાં ભરતી થવાનો એક ક્રેઝ છે અને આ ગામના લગભગ પ્રત્યેક ઘરમાંથી એક જવાન સેનામાં ફરજ બજાવી રહ્યો છે। આ ગામના લોકોમાં સેનામાં જોડાવાના જુનૂનને લઈ ગામનો જ એક યુવક કે જે અગાઉ પેરા કમાન્ડોમાં ફરજ બજાવી ચૂક્યો છે તે યુવકે પણ મોટા ગામની આ પરંપરાને જાળવી રાખવા માટે ગામમાં જ ટ્રેનિંગ સેન્ટરની શરૂઆત કરી છે અને મોટા ગામમાં સેનામાં જવા માટે યુવાનોને જે આકરી શારીરિક કસોટી પર કરવી પડતી હોય તે
कठोर तालीम आपी रहा छे अने सामान्य बाळकोने पोलादी जवाननुं रूप आपी रहा छे। મારું નામ સિદ્ધરાજ દેસાઈ છે અને હું મોટા ગામનો વતની છું અને મેં પેરા કમાન્ડોમાં ફરજ બજાવી છે। અત્યારે હું બજરંગ ફિઝિકલ એકેડમીમાં ડીસા અને મોટા ખાતે હું અને મારા મિત્ર રઘુભાઈ ઠાકોર બંને છોકરાઓને ટ્રેનિંગ આપી રહ્યા છે। હાઈ જમ્પ, લોંગ જમ્પ, રસ્સાચર, દોડ અને બીમની પ્રેક્ટિસ કરાવીએ છીએ અને અમારું એક જ સપનું કે જેટલા જવાનો તૈયાર કરીને દેશની સેવા માટે મોકલી શકીએ। જય હિન્દ। જે ગામના બાળકો, યુવાનો અને વૃદ્ધોમાં દેશદાજ ફૂટી ફૂટીને ભરવામાં આવેલી હોય તે ગામ પર ગર્વ તો ચોક્કસ હોય। ત્યારે મોટા ગામની વાત કરીએ તો મોટા ગામમાં જે રીતે બાળકોની માંડીને યુવાનો ભારત માતાની સેવા માટે જે તત્પરતા દર્શાવી રહ્યા છે તે અદ્ભુત છે। ત્યારે આ ગામના લોકો પણ ગામના લોકોની દેશદાજને લઈ ગૌરવ અનુભવી રહ્યા છે અને આ ગામના લોકો જણાવી રહ્યા છે કે ગામના બાળકોને ડૉક્ટર કે એન્જિનિયરના બદલે સેનામાં જવાનું વધારે પસંદ છે। હું અમરસિંહ વીરબાણસિંહ સોલંકી, ગામ મોટા, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભારત। અમારા ગામની અંદર આઝાદી પહેલાં અને આઝાદી પછી એક એવો ટ્રેડ જ રહ્યો છે કુદરતી કે અમારા ગામની અંદર દરેક વડવાઓ પણ ફોર્સ ડિફેન્સ બહુ પસંદ કરતા અને એક એવો જજ્બો જ હતો છેકથી। અત્યારે પણ મારા ગામની અંદર લગભગ 300 થી 350 માણસો ફોર્સમાં છે જ। બીજા આજના નવા જવાન છોકરાઓ જે જૂના અમારા આ ભાઈ શેદાભાઈ જેવા આર્મી એક્સમેન એ આજે પણ છોકરાઓને સતત રાત દિવસ ટ્રેનિંગ આપી અને છોકરાઓને તૈયાર કરે છે। આ તો બદકિસ્મતી છે કે સરકાર ભરતી કરતી નથી। બાકી સાહેબ, આ છોકરાઓની મહેનત જોતો એમ લાગે કે ખરેખર ફટાફટ ફટાફટ ભરતી કરીને આ છોકરાઓને જોબ અને સેવાનો બેને મોકા મળે એવી સરકારશ્રીએ પણ કોશિશ કરવી જોઈએ, જે રીતે અમારા ગામના છોકરાઓ આ તનતોડ મહેનત કરે છે। અને દરેક આજની તારીખમાં ભાઈ શેદાભાઈ અમારે એક્સ આર્મીમેન છે એ આજે 200-300 છોકરાઓને દરરોજ પર ડે સતત ટ્રેનિંગ આપવાની અને એ પણ એમની બહુ સતત સરાહનીય કામગીરી છે અને બધું છોકરાઓ માટે બહુ મહેનત કરે છે। અને આ ગામની એક એવી કુદરતી કંઈક શક્તિ છે કે આ ગામનો દરેકે દરેક છોકરો એને ડૉક્ટર બનવાનું કહેશો તે ના પાડશે, બાકી એને ડિફેન્સમાં જવાનું કહેશો તે તૈયાર થઈ જશે, આટલો જજ્બો છે। જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ। બનાસકાંઠા જિલ્લામાં આવેલું મોટા ગામ તેના નામ પ્રમાણે દેશ સેવાના મોટા ઈરાદા પણ ધરાવે છે અને આ ગામમાં જ્યારે પ્રવેશ કરીએ ત્યારે અહીંના લોકોને જોતા જ એક અલગ દેશદાજ ઉત્પન્ન થયાનો અહેસાસ થાય છે। ત્યારે મોટા ગામની ભૂમિ જે ભારત માતાના સપૂતોને પેદા કરે છે તેને લાખ લાખ વંદન કરવાનું મન થાય છે। મોટા ગામના બચ્ચે બચ્ચામાં દેશદાજની ભાવના જોવા મળી રહી છે। અહીં નાના બાળકથી માંડી તો યુવાનોમાં એક જનૂન સવાર છે અને જનૂન છે દેશ સેવાનું, દેશદાજનું। દેશ સેવા અને દેશદાજ માટે આ ગામના લોકો અને બાળકોથી માંડી યુવાનો સેનામાં જોડાવવાની તૈયારી કરી રહ્યા છે અને લગભગ 5 થી 6 કલાક સુધી પરસેવો પાડી પોતાની ફિઝિકલ ફિટનેસને વધુને વધુ મજબૂત બનાવી સેનામાં જવાની તૈયારી કરી રહ્યા છે। ત્યારે ભારતની ભૂમિ પર આવેલા મોટા ગામની દેશ સેવાને જોતા તેને લાખ લાખ સલામ કરવાનું મન થાય છે। બીકે ન્યૂઝ ચેનલ માટે અતુલ પટેલ સાથે હરેશ ઠાકોર।